આજે આપણે બનાવીશું ઘઉંના લોટનો ખીચું. તો એના માટે મેં અડધો કપ ઘઉંનો લોટ લીધો છે, 1.5 કપ મેં પાણી લીધું છે, આ ધાણા, મરચા, લીમડો, આદુ, મીઠું, હળદર, આ વઘાર માટે જીરું, રાઈ, હિંગ અને લાલ મરચા 2 જેના મેં કટકા કરી લીધા છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું, તેલને ગરમ થવા દેશું. 4 ટીસ્પૂન તેલ છે. આ એક વ્યક્તિ માટે હું બનાવું છું. 4 ટીસ્પૂન મેં અહીં તેલ એમાં રાખ્યું છે. તેલ ગરમ થાય પછી આપણે એમાં રાઈ, જીરું વગેરે વસ્તુઓ આપણે નાખીશું. તેલ ગરમ થઈ ગયું છે. આપણે દરેક વસ્તુ એમાં નાખી દેશું. રાઈનો અવાજ બંધ થાય ત્યારબાદ આપણે એમાં લાલ મરચા નાખીશું. તરત જ આપણે એમાં પાણી નાખીશું. પાણીની અંદર આપણે 2-3 પિંચ મેં હળદર લીધી છે એ નાખીશું. આ નાનકડી ચમચી અડધી મીઠું છે, તેને આપણે ઉકળવા દઈશું. તેમાં આપણે લીમડો નાખી દઈશું, લીલું મરચું નાખશું, આદુ નાખીશું, અને તેને ઉકળવા દઈશું. પાણી ઉકળી રહ્યું છે. હવે આપણે એમાં લોટ નાખશું. લોટ ધીમે ધીમે નાખવાનો, જેટલો પાણીમાં સમાય એટલો. મેં અડધો કપ લીધો છે લોટ, પણ પાણીમાં જેટલો લોટ આવે એટલો આપણે નાખવાનો છે. ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું અને એને મિક્સ કરીશું. ખીચું ખાવા માટે એકદમ તૈયાર થઈ ગયું છે. તમે તેને નાસ્તામાં ગરમા ગરમ લઈ શકો છો. હવે આપણે એને 2 મિનિટ માટે ઢાંકી દઈશું. ખીચું તૈયાર છે. એમાં આપણે તેલ નાખીશું. સિંગ તેલ છે. ઉપરથી આપણે અથાણાનો મસાલો નાખીશું, જેને મેથીયા મસાલો પણ કહેવાય છે. ઉપરથી
આપણે ધાણા નાખીશું. તો તૈયાર છે આ ઘઉંના લોટનું ખીચું. તે ખાવામાં એકદમ ટેસ્ટી છે અને તે ઝટપટ બની પણ જાય છે અને તે સવારના નાસ્તામાં અથવા સાંજે પણ તમે એને બનાવી શકો છો. અગર જો તમને આ રેસીપી પસંદ આવે તો તેને શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. થેન્ક યુ.